નમસ્કાર, મોરબી રોડ આઈટીઆઈ ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો આજે એચબીએન ટીવીના માધ્યમથી હું આપને અમારી આઈટીઆઈનો ઇન્ટ્રોડક્શન કરાવું છું. તો આજે આપણી આઈટીઆઈ છે, આપ જે બોર્ડ જોઈ રહ્યા છો, સ્ટેટ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ વિથ જેકેમ એન્જિનિયરિંગ કોર્પોરેશન. તો જે આ સંપૂર્ણ સરકારી આઈટીઆઈ છે, આ આઈટીઆઈ ખાતે અત્યારે મોરબી રોડ આઈટીઆઈ ખાતે 5 પ્રકારના કોર્સિસ ચાલી રહ્યા છે. તો ડીઝલ મિકેનિકનો કોર્સ જે છે એ એક વર્ષનો કોર્સ છે. કોમ્પ્યુટર ઓપરેટિંગ પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ જે એક વર્ષનો કોર્સ છે. એટેન્ડન્ટ ઓપરેટર કેમિકલ પ્લાન્ટ જે 2 વર્ષનો કોર્સ છે. ફિટર છે એ 2 વર્ષનો કોર્સ છે. અને વાયરમેન જે છે એ 2 વર્ષનો કોર્સ છે. તો મિત્રો, આપણી આઈટીઆઈ ખાતે આ બધા જે કોર્સિસ છે એની અંદર સ્કિલ ઇન્ડિયાની મોટામાં મોટી રોજગારીની તકો રહેલી છે. તો મિત્રો, આ જે બધા કોર્સ છે એ જ્યારે આપણે પૂર્ણ કરીએ અને તમે વાલી જે છો, આજે તમે અમને જે પૂછવા આવ્યા છો કે કયા કયા ટ્રેડની અંદર કઈ કઈ રોજગારી મળે, તો આજે એચબીએનના માધ્યમથી જે આપ જે સાહેબ છે, કમાન્ડો છે, એમના સંતાન માટે આપણે પૂછવા આવ્યા છે. તો એ લોકો આપણી સાથે જે કોમ્યુનિકેશન કરે છે એમના હું પ્રશ્નોના જવાબ આપું છું. જી સર, आपका इस आईटीआई के अंदर कौन कौन सा ट्रेड चल रहा है, किस तरीका से बेटरियाँ दूर हो सकती है, कौन सा ऐसा प्रोसेस है जिससे कि बच्चा इसको सीख के आगे अपना लाइफ में इंडिपेंडेंट हो सके? जी सर, तो हमारी आईटीआई के अंदर हमारे यहाँ जो ये स्किल इंडिया के माध्यम से माननीय वड़ाप्रधान श्री नरेंद्र भाई मोदी के द्वारा जो स्किल इंडिया का मिशन है, हर युवा को रोजगारी मिले, उसका जो मिशन है तो वो पूरा करने का हम लोग बिल्कुल प्रयास कर रहे हैं. तो साहब, आपने मेरे को जो प्रश्न किया है, हर फील्ड के अंदर हमारे यहाँ जो 5 कोर्सेज चल रहे हैं और राजकोट के अंदर वेस्ट साइड में हमारी ये वेल डेवलप आईटीआई है, तो वहाँ हमारे जो बच्चे हैं केमिकल और मैकेनिकल और फिटर और कंप्यूटर क्षेत्र से जो बच्चे बाहर आते हैं और इलेक्ट्रिकल सेक्टर से, तो वो सारे के सारे बच्चे या तो अपना हुनर कर लेते हैं सर, और या तो वो अपनी कंपनी में जॉब कर लेते हैं. तो सर, ये हमारा 100% रोजगारी का हमारा एम है. जी सर, आपका को जो प्रश्न है बताइए सर. सर, आपको जो ये बोला कि डीजल मैकेनिक में एक वर्ष का कोर्स है, उसमें से आपका कैसे बताइए? जी सर, तो डीजल मैकेनिक का जो कोर्स है सर, उसके अंदर टाटा मोटर्स, हुंडई, फोर्ड, यहाँ सब जगह हमारे बच्चे सिलेक्ट हो जाते हैं और फोर व्हील पे बच्चे काम करते हैं और टेक्निकल सब बात बाबत. આપણે આજે મોરબી રોડ આઈટીઆઈ ખાતે ઊભા છીએ અને જામનગર રોડ ઉપર જે આઈટીઆઈ આવેલી છે તો ત્યાં વિવિધ પ્રકારના મહિલાઓ માટેના પણ કેટલાક કોર્સ ચાલે છે. તો આજે આપણે આજ મોરબી રોડ આઈટીઆઈ રાજકોટ ખાતે જે કંઈ સૂચનાઓ આપેલી છે એ મેં તમારી સામે પ્રેઝન્ટેશન કરેલી છે. તો આ જે બંને બહેનો જે આઈટીઆઈ ખાતે ભણતા હતા તેમના આપણે અનુભવો વિશે જાણીએ કે બહેનો માટે રોજગારીની તકો અને બહેનોને અહીંયા કેવું વાતાવરણ એમના જીવનમાં મળેલું છે એમના અભ્યાસકાળ દરમિયાન, તો એના વિશે આપણે અત્યારે આપણી સામે જે છે એ નિર્જાબેન છે, એ એમનું વક્તવ્ય આપશે. બેન નમસ્તે, હું આઈટીઆઈમાં અભ્યાસ કરતી હતી. જેમ આપણે જાણીએ છીએ અત્યારે બધી જગ્યાએ કોમ્પ્યુટરનો તો યુઝ હોય જ છે, તો મને કોપામાં ડેટા ઓપરેટરનું ઘણું શીખવા મળ્યું અને આગળ કોઈ પણ ફિલ્ડમાં કમ્પ્યુટર તો હોય જ છે, એટલે જોબની પણ સારી તક છે. અને અહીંયા બધા ઇન્સ્ટ્રક્ટર એ સારા છે અને ખૂબ ધ્યાન રાખે છે. નિર્જાબેને આપણી સાથે વાત કરી અને નિર્જાબેને એમનું એમની વાત કરી કે એમને જે ભણતર દરમિયાન એમને જે આનંદ થયો છે આઈટીઆઈમાં અને એમને રોજગારીની જે ઉજ્જવળ તકો રહેલી છે એવું એમને એમનું ભવિષ્ય દેખાય છે, તો મહિલાઓ માટે પણ ખૂબ જ સારું વાતાવરણ છે. તો અત્યારે પૂર્વીબેન જે છે એ પૂર્વીબેન આપણને એમના અનુભવો વિશે શેર કરશે. પૂર્વીબેન જે છે એણે આઈટીઆઈની અંદર જ્યારે કોર્સ પૂરો કર્યો અને આવ્યા પૂર્વે કેવી ભાવના હતી અને હવે એમના કેવા વિચારો છે, તો એના વિશે પૂર્વીબેન 2 શબ્દો તમે કહેશો. તો પૂર્વીબેન, તમારો અભિપ્રાય એચબીએન ટીવીના માધ્યમને તમે જે જણાવેલ છે
એ બદલ પૂર્વીબેન તેમજ નિર્જાબેન તમે સ્ટુડન્ટ તરીકે તમારો ખૂબ આભાર માનું છું, તેમજ સંસ્થાના આચાર્યશ્રી તેમજ સંસ્થાના જે સ્ટાફગણનો પણ હું આભાર માનું છું કે વાલીઓ સુધી આ જાગૃતિનો સંદેશ ફેલાવે તો HBN TV તમારો ખૂબ ખૂબ આભાર માને છે. થેન્ક યુ બેન.